આપણે વાઉચર નંબર જોયું હતું. આજથી આપણે સેટઅપનો ફરી એક નવો ચાલુ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં છે વાઉચર સેટઅપ. એમાં પહેલું છે ફ્રેન્ડ બેંક પેમેન્ટ. એટલે કે ફ્રેન્ડ્સ, તમે જે બેંકના પેમેન્ટની એન્ટ્રી કરો છો એના વાઉચરનું સેટઅપ આવશે. એમાં શું શું આવે એ તમને અત્યારે ઉપર છેલ્લી વિગત આપી દઉં છું. બાકી જે જરૂરી હશે ફ્રેન્ડ્સ એ સેટઅપ તમને નંબર વાઇઝ હું કહીશ. પહેલું છે ફ્રેન્ડ્સ વાઉચર નંબર રિક્વાયર. એટલે કે તમે જે બેંકની એન્ટ્રી નાખો એમાં તમારે વાઉચર નંબરની રિક્વાયર હોય તો યસ કરશો, ન હોય તો નો કરશો. ત્યાર પછી ફ્રેન્ડ્સ ઓટો એલાઇન વાઉચર નંબર. એટલે કે તમે જે નીચે ફ્રેન્ડ્સ ચેક નાખો એ ચેકમાં ઓટો નંબર આવશે. તમે એક નંબરનો ચેક નાખ્યો હોય ત્યાર પછી તમે પેમેન્ટની ફરીથી એન્ટ્રી કરો તો ઓટોમેટિક એની રીતે 2 નંબર લઈ લેશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ અહીં છે નરેશન ટાઈપ. એટલે કે નીચે જે નરેશન લખવાનું આવે છે એ તમારે કયા પ્રકારનું જોઈએ છે. અહીં પહેલું છે ફ્રેન્ડ્સ કોમન. એટલે કે સામાન્ય આપણે જે એન્ટ્રી કરી છે એમાં જે આવે છે એ જ આવશે. ત્યાર પછી એન્ટ્રી વાઇઝ. એટલે કે એક એન્ટ્રી નાખો એમાં ડબલ નરેશન લખવાના આવશે. ત્યાર પછી બૂથ. એટલે કે 2 ડબલ નરેશન જોતા હોય તો એમાં બૂથ આવશે. ત્યાર પછી નરેશન ન જોતું હોય તો તમે નો કરી શકો. ત્યાર પછી રિક્વાયર ઓટો નરેશન હેલ્પ. એટલે કે ઓટો નરેશનમાં તમારે ફિક્સ ડિટેલ કોઈ પણ ભરવાની હોય દરેક નરેશનમાં તો તમે અહીં યસ કરી શકો. ત્યાર પછી ફ્રેન્ડ્સ ઓટો ચેક નંબર રિક્વાયર્ડ. ફ્રેન્ડ્સ, આપણે ઓટો એલાઇન વાઉચર જોયું એવી જ રીતે ઓટો ચેક આવશે. ત્યાર પછી ફ્રેન્ડ્સ ચેક નેમ રિક્વાયર. એટલે કે તમે બેંક પેમેન્ટ અથવા તો પેમેન્ટની એન્ટ્રી કરો એમાં ફ્રેન્ડ્સ ચેકનું નામ લખવું હોય તો તમે એ લખી શકો. ત્યાર પછી એક્સ્ટ્રા એન્ટ્રી કંઈ નાખવી હોય તો આમાં તમે અંદર જઈને સેટઅપ કરી શકો. અહીં ડિસ્ક્રિપ્શન આપેલું છે. ત્યાર પછી એકાઉન્ટમાં, ત્યાર પછી ટાઈપ આપેલું છે. અહીં પર્સન્ટેજ આપેલા છે. ફ્રેન્ડ્સ આરસીએમ આવે તો આરસીએમના પેમેન્ટમાં અહીં સેટિંગ કરવાનું આવે એ આપણે આગળ જોશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ ક્લોઝિંગ બેલેન્સ રિક્વાયર્ડ. એટલે કે ફ્રેન્ડ્સ તમે બેંક પેમેન્ટની એન્ટ્રી કરો છો ત્યારની ક્લોઝિંગ તમને ત્યાં બતાવે એવું રાખવું હોય તો તમે યસ કરશો. ત્યાર પછી ફ્રેન્ડ્સ પ્રિન્ટિંગ ઓપ્શન આપેલા છે. સર્વરવાળો સોફ્ટવેર હોય તો ઓનલાઈન વાઉચર પ્રિન્ટિંગ તમે યસ કરી શકો. ત્યાર પછી વાઉચર ફોર્મેટિંગ સિલેક્શન એક્સપ્રેશન આપેલા છે. એટલે કે બેંક પેમેન્ટમાં તમારે અધર ડિટેલ એડ કરવી હોય તો તમે અહીંથી કરી શકો. ફંક્શન, ઓપરેટર, વેલ્યુ કાંઈ પણ એડ કરવું હોય તો તમે એ કરી શકો. ત્યાર પછી ઓનલાઈન એસએમએસ સેન્ડિંગ. ફ્રેન્ડ્સ, મેડિકલ સોફ્ટવેરમાં ઓનલાઈન એસએમએસ અને ઈમેલ બંને જઈ શકે છે. આપણે સામેવાળી પાર્ટીને મોકલી શકીએ છીએ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો આપણો બેંક પેમેન્ટનો પોઈન્ટ પૂરો. ત્યાર પછી ફ્રેન્ડ્સ બેંક રિસિપ્ટમાં પણ એ જ પ્રકારનું આવશે, સેમ જ. ફ્રેન્ડ્સ, અહીં વાઉચર નંબર રિક્વાયર, ઓટો એલાઇન, નરેશન ટાઈપ, ત્યાર પછી એક્સ્ટ્રા એન્ટ્રી રિક્વાયર, ક્લોઝિંગ બેલેન્સ, ત્યાર પછી ઓનલાઈન પ્રિન્ટિંગ, એસએમએસ અને ઈમેલ. ફ્રેન્ડ્સ, આ બંનેમાં સેમ આવશે. બેંક પેમેન્ટ અને બેંક રિસિપ્ટમાં બંનેમાં સેમ જ આવશે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.